अनंत उपकारी अनंत ज्ञानी श्री तीर्थंकर परमात्माओए नवपद्मय बनवा आ धर्मतीर्थनी स्थापना करी छे। जगत में जे कई पण पवित्र तत्व छे, आराध्य तत्व छे, गुणियल तत्व छे, कल्याणमय तत्व छे, ए बधुज आ नवपद में समाय छे। नवपद ए जैन शासननी जगत ने सर्वश्रेष्ठ भेट छे। नवपद नो महिमा जैन शासन में अपरंपार गायो छे। आ जगतना जेटला पवित्र आत्मा छे ते बधा नवपद में समाय छे। नवपद में मोक्ष मार्गनी साधना पण छे, साधक पण छे। जो नवपद ने सारी रीते ओळखो, समझो तो तमने मोक्ष मार्गना साधकनी सर्व अवस्थानु ज्ञान थई जाए, सिद्धिपदनो बोध पण थई जाए। आम गणो तो नवपदमा जैन शासननु संक्षेपमा संपूर्ण ज्ञान समायेलू छे। जैन शासननी संपूर्ण आराधना पण समायेली छे, आराधको पण समायेला छे। जगतवर्ती कोईपण गुणियल आत्मा आ नवपदनी बहार नथी। तेमज जगतनी सर्वसारभूत वस्तु नवपदमा छे, अर्थात के जे सार छे ए बधु नवपदमा समायेल छे। नवपदनी बार रहेलू बधु असार छे। आ दुनियामा वखाणवा लायक, मेळववा लायक, हितकारी पुण्य ए बधु नवपदमा समाय छे। अरे जे पुण्य पण नवपदनी बहारनु होय ए पुण्य पण नकामू छे। ए पुण्य जेणे बांध्यु ते एने पोताने पण लाभकारी नथी अने दुनियाने पण हितकारी नथी। नवपदनी अंदर सिद्धपद एवू छे कि जे पुण्यथी शून्य छे, पण पुण्यथी चढ़ियातो प्रभाव सिद्धनो स्वयंनो छे। पुण्य रहित होवा छता तेमनू ऐश्वर्य जरा पण झाँखू नथी। कहेवानू तात्पर्य ए छे के नवपदने सुंदर रीते समझिए, अनन्य भावे आराधना करिए तो जगतमा एवी कोई वस्तु नथी कि जेने प्राप्त करवानू सामर्थ्य नवपदमा न होय। शक्ति, प्रभाव, गुण, ऐश्वर्य, पुण्याय बधुज तमने प्राप्त करावे। एक एक पदनो महिमा एवो छे के एने आराधीने अनंता जीवो मोक्षे गया छे। आत्मानी शक्तिनो श्रेष्ठ विकास कर्यो छे। एक पण पद कैंसल करवा लायक नथी। आ नवपदने जीवनमां क्यांय गौण करवा लायक के उपेक्षा करवा लायक नथी। शुरुआत सम्यक दर्शन थी छे अने अंतिम सिद्ध पद छे। नवपद सिद्ध चक्र रूपे वर्तुण रूपे स्थापित कर्या छे, जेमा चढ़ियाता के उतरतानो क्रम नथी, पण महिमा प्रभावनी दृष्टिए वर्तुणनी रचना छे। प्रथम पदमा अर्यंत छे, उपकारनी दृष्टिए अरिहंत सौथी चढ़ियाता छे। केम? केम के धर्मनी आदि करनारा, प्रारंभ करनारा जो कोई होय तो अरिहंत छे। आ जगत में जो अरिहंत न होत तो साचो धर्म शोधायो न होत, धर्म मार्ग प्रवर्तायो न होत। धर्मने शोधनारा, स्वयं सिद्ध करनारा, फैलावनारा, आद्य प्रवर्तावनारा अरिहंत छे। ऋषभदेवनु जारे आ पृथ्वी पर अवतरण थयु, माताना गर्भमा प्रवेश थयो, त्यारथी ज प्रभु प्रबुद्ध हता। परंतु जन्म थया पछी ऋषभदेव साधना करी पूर्ण ज्ञानी थया। त्यार पछी धर्मतीर्थ प्रवर्ताव्यो, धर्म मार्ग प्रवर्ताव्यो। इनी पूर्वे
કોઈ પણ ધર્મ જાણતું ન હતું, પરંતુ અજીતનાથ પ્રભુએ સાધના કરી પૂર્ણ જ્ઞાન પામી ધર્મ માર્ગ પ્રવર્તાવ્યો ત્યારે લોકો ધર્મને જાણતા હતા. છતાં પણ અજીતનાથ પ્રભુએ જાતે ધર્મ શોધી સાધના કરી સિદ્ધિ મેળવી, પછી લોકમાં ધર્મ માર્ગ પ્રવર્તાવ્યો છે. ઋષભદેવના શાસનને અને અજીતનાથના શાસનની સાથે સિદ્ધિ કોઈ લિંક નથી. દરેકે દરેક તીર્થંકર ધર્મ માર્ગના ધર્મ તીર્થના આદ્ય પ્રવર્તક, આદ્ય સ્થાપક, આદિ કરનારા છે. જૈન ધર્મમાં બધા આત્માને પવિત્ર નથી માન્યા, બધા આત્માને ગુણિયલ નથી માન્યા, કે બધા આત્માને પ્રભાવશાળી પણ નથી માન્યા. 84 લાખ જીવાયોનીમાં જેઓ હલકા તુચ્છ ભવોમાં પરિભ્રમણ કરી રહ્યા છે તે બધા તો અત્યારે ગુણહીન છે, પવિત્ર નથી, પાછા કર્મને પરવશ છે, આધિ વ્યાધિ અને ઉપાધિથી ભરેલા છે. તેમનું જીવન કાંઈ વખાણવા લાયક નથી અને એમનું નવપદમાં ક્યાંય સ્થાન નથી. તે રીતે કદાચ પુણ્યશાળી હોય, ઊંચા ભોગ સામગ્રીયુક્ત ભવ પામ્યા હોય, તો પણ જો તેઓ નવપદની બહાર છે તો તેમનું પુણ્ય પણ વખાણવા લાયક નથી. જે અધ્યાત્મ પામેલા હોય, આત્માની વિશુદ્ધિ શક્તિ પ્રગટ થયેલી હોય, એમની પુણ્યાય પણ અદ્ભુત હોય, તેઓનો જ સમાવેશ નવપદમાં થાય. આ જગતમાં અર્યંતોની પુણ્યાયને તોલે કોઈની પણ પુણ્યાય આવે નહીં. તેમની પુણ્યાય કોઈને પણ નુકસાન કરે જ નહીં, પરંતુ બધાનું હિત કરે, પોતાના આત્માનું હિત કરે અને બીજાનું પણ હિત કરે, એવી તેમની પુણ્યાય છે. સંસારમાં કોઈને પણ સત્તા સંપત્તિ મળે તો પુણ્યથી મળે છે, એમને એમ મળી જતી નથી, એમને એમ શક્તિ પણ મળતી નથી. બીજાને પણ એમનું પુણ્ય ઉપદ્રવ કરનારું, ત્રાસદાયક બને છે. કેમ કે એ પુણ્ય નવપદની બહારનું પુણ્ય છે. નવપદમાં રહેલાનું પુણ્ય કદી અહિતકારી હોતું નથી. સમજાય છે? પુણ્યથી ભૌતિક વસ્તુ જ મળે, છતાં જો તે નવપદ સાથે કનેક્ટેડ હશે તો તે ભૌતિક વસ્તુ પણ સાર, વખાણવા લાયક હશે. આ સંસારમાં જેટલું પણ સારું વખાણવા લાયક છે એ બધું નવપદમાં સમાઈ જાય છે. અહીં સાર અસાર તમારી દ્રષ્ટિ પ્રમાણે વિચારવાનું નથી, પણ જ્ઞાનીની દ્રષ્ટિએ જે સાર છે તે બધું જ નવપદમાં સમાય છે, અને જેટલું પણ ખરાબ છે એ નવપદની બહાર છે. આ નવપદ મહામહિમાવંત છે. તમને જે નવપદ મળ્યા છે એ જ નવપદ શ્રીપાળ મૈણાને મળ્યા હતા. પાછા એ પણ તમારી જેમ ગૃહસ્થ હતા, સાધુ નહીં, તેથી દ્રષ્ટાંત તમારી સાથે બંધ બેસતું છે ને. ગૃહસ્થ અવસ્થામાં પણ આવી ઊંચી આરાધના થઈ શકે છે. મૈણા શ્રીપાલ મુનિસુરત સ્વામીના સમયમાં થયેલ છે. 20મા તીર્થંકર મુનિસુરત સ્વામીના શાસનને 12.5 લાખ વર્ષનો સમયગાળો પસાર થઈ ગયો છે. એમના શાસનમાં જ રામ લક્ષ્મણ પણ થયા છે. આમ મૈણા શ્રીપાલ થયાને આજે લાખો વર્ષ થયા. તેમના પછી આજ સુધીમાં સેંકડો નવપદના આરાધકો થયા, તો પણ દ્રષ્ટાંત શ્રીપાલ મૈણાનું જ અપાય છે. સાધુ તરીકે શ્રીપાલ મૈણા કરતા નવપદની વિશેષ આરાધના કરનારા ઘણા સાધકો થયા, તો પણ ઉત્તમ આરાધક ગૃહસ્થ તરીકે મૈણા શ્રીપાલ જેવું બીજું કોઈ દ્રષ્ટાંત આવે નહીં. જૈન શાસનનો એ વ્યવહાર છે કે દ્રષ્ટાંતમાં આદર્શરૂપે
હંમેશા શ્રેષ્ઠને રજૂ કરે, જેમ કે બ્રહ્મચર્ય ગુણમાં આદર્શ રૂપે સ્થૂલીભદ્રજી મહારાજનું દ્રષ્ટાંત 84-24 સુધી અમર રહેશે, તો શું ત્યાં સુધીમાં બીજા કોઈ વ્રતધારી થવાના નથી? થશે, પરંતુ એમના જેવા ઉત્તમ કોઈ નહીં થાય. તમે બહાના કાઢો ને કે ઉત્તમ આરાધના કરવા સાધુ થવું પડે, પણ આ દ્રષ્ટાંતથી તમને પ્રેરણા મળશે કે ગૃહસ્થ જીવનમાં પણ તમારી ધર્મભાવના હોય તો કેટલી ઉચ્ચ કક્ષાની આરાધના કરી શકાય. તમે આમાંથી ઘણી પ્રેરણા લઈ શકો એવું આ દ્રષ્ટાંત છે. આર્ય દેશમાં ઉજ્જૈની નગરી છે. તે નગરીનો રાજા પ્રજાપાલ રાજા છે. તેની બે રાણી રૂપસુંદરી અને સૌભાગ્યસુંદરી છે. તેમાં રૂપસુંદરી જૈન ધર્મની અનુયાયી અને સૌભાગ્યસુંદરી શૈવ ધર્મની અનુયાયી છે. આ રાજા ન્યાયી, સદાચારી, પ્રજાનું વાત્સલ્ય સાથે પાલન પોષણ કરનાર છે. રાજા પોતે નોન જૈન છે, પણ એ કાળમાં રોયલનેસ જોવાતી હતી. ત્યારે જૈન કુળ જૈન જાતિ ન હતા. જૈન કુળ જાતિની વ્યવસ્થા પ્રભુ વીરના સમયમાં પણ ન હતી. પાછળથી આચાર્યોએ હિત જોઈને આ કર્યું છે. હાલની કૌટુંબિક વ્યવસ્થા એવી છે કે તમે જૈન હો તો તમારું કુટુંબ પણ જૈન જ ગણાય. તમારા બાપ દાદા જૈન હતા, તેથી તમને વારસા તરીકે આ જૈન ધર્મ મળેલ છે. તમે તેને કૌટુંબિક ધોરણે જાળવ્યો છે. વાસ્તવમાં ધર્મ એ હરેકની પસંદગીનો વિષય છે. પ્રશ્ન: એ પસંદગીનો વિષય છે? ઉત્તર: હા, રાઇટ ટુ ચોઇસ દરેક વ્યક્તિને છે. જેને જે ધર્મ પસંદ પડે તે ધર્મને અનુસરે. ભૂતકાળના એવા કેટલાય દાખલા જોવા મળે કે જેમાં પત્ની બુદ્ધ ધર્મની હોય, પતિ જૈન ધર્મનો અનુયાયી હોય કે દીકરો બીજા ધર્મનો અનુયાયી હોય, છતાં ધર્મની બાબતમાં પરસ્પર ઝઘડા નહોતા કરતા. દરેક પોતપોતાના ધર્મની ઉપાસના કરી શકે, કોઈ કોઈને આડખીલી કરે નહીં. અહીં મૈણાની માતા જૈન અને પ્રજાપાલ રાજા અજૈન હતા. તેનું દ્રષ્ટાંત લઈ ઇન્ટરકાસ્ટ મેરેજ હાલમાં વ્યાજબી છે એવું નહીં માનતા, કારણ કે અત્યારે સમાજમાં એટલી ઉદારતા નથી કે પરસ્પર એકબીજાને ધર્મની અનુકૂળતા કરી આપે. અત્યારે તો સંકુચિતતા, અસહિષ્ણુતાને કારણે જે જબરો હશે તે નબળા પાસે તેના ધર્મનો ત્યાગ કરાવશે, અથવા કહેશે કે અમારું પણ સાથે કરો. કમ્પલ્શન આવશે, જેમાં તમારે સારી વસ્તુ અનિચ્છાએ પણ છોડવાની આવશે. ઇન્ડિવિજ્યુઅલ રિલિજિયસ રાઇટ્સને આજના સમાજમાં સ્વીકારતા નથી. આજનો સમાજ ભલે એજ્યુકેટેડ ગણાય, પણ ભૂતકાળના વર્ણન પ્રમાણે વિચારો તો અંડર ડેવલપ છે. આ વાત હિસ્ટોરિકલ રેકોર્ડ્સ આપી પુરવાર કરી શકાય એમ છે. આમાં વ્યક્તિએ આવો સારો ધર્મ પણ ગુમાવવો પડે. તેથી ઇન્ટર રિલિજિયસ મેરેજ અત્યારે જોખમી છે. પછી કાયદો ભલે રાઇટ ટુ રિલિજન રૂપે સમર્થન આપે, પણ સમાજમાં એવી વ્યવસ્થા ઊભી નથી કરાઈ કે તેનો વાસ્તવમાં અમલ થાય. મૈણાની માતા રૂપસુંદરી જૈન ધર્મની અનુયાયી સમ્યક દ્રષ્ટિ છે. 12 વ્રતધારી શ્રાવિકા છે. રૂપસુંદરીની દીકરી મૈણા એ મોટી અને સૌભાગ્યસુંદરીની દીકરી સુરસુંદરી જે મૈણા કરતાં નાની અને શૈવ ધર્મની અનુયાયી છે. પ્રજાપાલ રાજા બંને રાણીઓને રોયલ પ્રોટોકોલ પ્રમાણે સન્માન અને ગૌરવપૂર્વક રાખે છે. પાછું તેમની કન્યાના ઘડતર માટે પૂરેપૂરી લિબર્ટી આપેલ છે. તેમને જેવું ભણતર, જ્ઞાન, વિજ્ઞાન, કલા ભણવા હોય તે માટેની બધી જ સગવડતા, અનુકૂળતા કરી આપેલ છે. રોયલ ફેમિલી મેમ્બર
સામાન્ય બાળકોની જેમ સ્કૂલમાં ભણવા જાય નહીં, જેમ કે શાલીભદ્રજી બધી જ કલા વિજ્ઞાન ભણ્યા છે, પરંતુ પોતાના મહેલની બહાર નીકળ્યા નથી. તેમનું લિવિંગ સ્ટાન્ડર્ડ એટલું હાઈ હોય કે જે જોઈએ તે તેમના મહેલની અંદર જ હોય, તેથી તેમને બહાર નીકળવાની જરૂર જ ન પડે. તેમને હરવું ફરવું હોય તો બાગ બગીચા અને સ્વિમિંગ કરવું હોય તો સ્વિમિંગ પૂલ વગેરે બધું જ ઇનહાઉસ હોય, એટલે કે મોજ શોખ આનંદ પ્રમોદના બધા સાધનો મહેલમાં જ હોય. અહીં આ બંને રાણીઓએ પણ પોતપોતાની કન્યાના અભ્યાસ માટે ઉત્તમ કલાચાર્યની ગોઠવણ કરી હતી. આર્ય સંસ્કૃતિમાં ભૂતકાળમાં રાજકુટુંબ કે ઊંચા સૃષ્ટિ કુટુંબમાં પુરુષને 72 કળા અને સ્ત્રીઓને 64 કળા ભણાવવામાં આવતી. કળા એટલે સ્પેસિફિક સ્કિલ. આ 72 કે 64 કળાઓ માત્ર જાણકારી રૂપે નહીં, પરંતુ તેનો જીવનમાં વાસ્તવિક ઉપયોગ કરી શકે તે રીતે ભણાવવામાં આવતી. ભૂતકાળમાં આર્ય દેશનું વ્યવહારિક જ્ઞાન પણ કેટલું ઉચ્ચ કક્ષાનું હતું તેનો અંદાજ 72 કે 64 કળાના વર્ણન પરથી આવે. પોતાના સંતાનોને વ્યવહારિક જ્ઞાન તેમજ ન્યાયનીતિ, સદાચાર અને ધર્મના સંસ્કાર આપવાની મા બાપની જવાબદારી છે. તમે તમારું સંતાન સોશિયલ ફિલ્ડમાં પાછળ ન રહે અને સાથે આજનું મોંઘું દાટ મોડર્ન એજ્યુકેશન તેને પૂરેપૂરું મળે તે માટે તન મન ધનથી કેટલો ભોગ આપો છો? સામે ન્યાયનીતિ, સદાચાર કે ધર્મના સંસ્કાર કેટલા આપો છો તે વિચારવા જેવું છે. ધર્મના સંસ્કાર કે શિક્ષણ માટે કોઈ બજેટ નથી કે મહેનત પણ દેખાતી નથી. તમારા સંતાનનો યોગ્ય વિકાસ કરવો, સુંદર ઘડતર કરવું એ તમારું અનિવાર્ય પ્રાથમિક કર્તવ્ય છે. ધર્મ સાથે તમારું વર્તન ઓરમાયું છે. મોડર્ન એજ્યુકેશન તમને અત્યંત જરૂરી, ઉપયોગી, આવશ્યક, અનિવાર્ય લાગે છે, તેથી એને જ અતિ મહત્ત્વ આપો છો અને ધર્મના સંસ્કાર કે જ્ઞાનને સાવ અવગણો છો. તેથી જેના સંતાનોનું જીવન સંસ્કાર, સદાચાર કે ધર્મવિહોણું બને તેનું પાપ તેમના મા બાપને અવશ્ય લાગે જ. ઘણાને લાગે કે અત્યારે એજ્યુકેશન વધ્યું છે, પરંતુ ભૂતકાળમાં જે એજ્યુકેશનની સાથે સાથે સદાચાર સંસ્કાર ઘડતર હતા તેની કમ્પેરિઝનમાં અત્યારે કશું નથી. મૈણાને તેની માતાએ કેવી તૈયાર કરી છે તે સાંભળો. શાસ્ત્રકાર કહે છે કે મૈણાને તત્વજ્ઞાનમાં અને કર્મવાદના સિદ્ધાંતમાં નિપુણ કરી છે, નયવાદમાં પાવરધી બનાવી છે અને સ્યાદવાદમાં પારંગત બનાવી છે. સંસ્કાર આનું નામ, પણ તમારા દીકરાને તો આ બધાના નામ પણ નહીં આવડતા હોય. મૈણાની માતા રૂપસુંદરી આ જ્ઞાનનું મહત્ત્વ સમજે છે, માટે ધર્મશાસ્ત્રોનો આટલો ઊંડો અભ્યાસ કરાવી મૈણાનું ઘડતર કર્યું છે. મૈણા જેવું રત્ન તૈયાર કરવામાં એની માતા અને એના કલાચાર્ય અધ્યાપકનો અજોડ ફાળો છે. જો તેઓએ સંસ્કાર આપવામાં કે ઘડતર કરવામાં કચાશ રાખી હોત તો કદાચ આ શાસનને મૈણા જેવા રત્નની ભેટ ન મળત. અત્યારે તમારે ત્યાં પણ શાસન રત્નો પાકી શકે જો તમે પણ આમની જેમ પાયામાં ભોગ આપીને સંતાનોનું સંસ્કરણ ઘડતર કરો તો. સભા પ્રશ્ન: ધર્મશાસ્ત્રનું જ્ઞાન અત્યારે અમને પ્રેક્ટિકલ એપ્લિકેબલ દેખાતું નથી. સાહેબજી ઉત્તર: નૈવાદ ભણેલાનો પરિચય કરી આવો. આ જગતમાં કોઈ એવું ક્ષેત્ર નથી કે જ્યાં નૈવાદનું એપ્લિકેશન ન હોય. તમને ધર્મશાસ્ત્રોનું જ્ઞાન નિરર્થક, અનુપયોગી, બિનજરૂરી લાગતું હશે.
પણ તમને એ ખ્યાલ નથી કે સંસારમાં પણ ડગલે ને પગલે નૈવાદ અને કર્મના સિદ્ધાંતનું જ્ઞાન ઉપયોગી છે. તમારી દીકરીને કર્યાવરમાં કે દીકરાને વારસામાં આ જ્ઞાન આપ્યું હશે તો તે જીવનમાં ગમે તેવા ક્રાઇસિસમાં શાંત અને સ્વસ્થ રહી શકશે. ગમે તેવા વિપરીત કઠિન સંયોગમાં આપમેળે રસ્તો શોધી લેશે. અત્યારે તમારે ત્યાં સંસારમાં જરા જરામાં અણબનાવ, ડાયવોર્સ આદિ થતા જોવા મળે છે. તેમાં પણ કારણ તમે તેઓને સાચું ધર્મનું તત્વજ્ઞાન ભણાવ્યું કે સમજાવ્યું નથી તે જ છે. જો તેઓ ધર્મમાં થોડા પણ જાણકાર હોય તો મોટે ભાગે આવું કદી બને જ નહીં. મૈણાને એની માતાએ જે જ્ઞાન આપ્યું એને કઈ રીતે ઉપયોગી થયું એ આગળ તમને જાણવા મળશે. મૈણા પાસે ધર્મનું જ્ઞાન, કળા, સંસ્કાર, સદાચારરૂપ મૂડી હતી, જેના કારણે બધા રિવર્સ સર્કમસ્ટન્સીસમાંથી તે સફળતાપૂર્વક બહાર નીકળી શકી. અને જ્ઞાન જો તમને બિનજરૂરી લાગે તો સમજવું કે તમે આ દ્રષ્ટાંત માત્ર વાર્તા તરીકે જ સાંભળો છો. મૈણાનું ઘડતર કરવામાં તેની માતા તથા કલાચારીએ કોઈ કચાશ રાખી નથી. તેથી મૈણા ધર્મના સ્પષ્ટ બોધ અને સમજણ સાથે સમ્યક દ્રષ્ટિ શ્રાવિકા બની છે. તેનું સંકિત અત્યંત નિર્મળ, મજબૂત, દ્રઢ છે. સંકિતના જે 67 ગુણ કયા છે તે એનામાં બધા પાસાથી પરિપૂર્ણ છે. ધર્મની ઊંડી જાણકાર તથા કલામાં નિપુણ બનેલી આ રાજકુમારી છે. અધ્યયન પૂરું થતાં તેના કલાચાર્ય રાજા પાસે આવીને કહે છે કે તમારી કન્યા સર્વ કલામાં નિપુણ થઈ ગઈ છે. હવે તેની ટેસ્ટિંગ તરીકે ખાતરી કરવી હોય તો તમે કરી શકો છો. રોયલ ફેમિલીમાં નિયમ શું હોય કે રાજકુમાર કે રાજકુમારીની કલાની જાણકારી, પરિપૂર્ણતાની, પારંગતતાની પરીક્ષા જાહેરમાં કરાતી હોય છે, જેથી લોકમાં પોતાના ભાવિ રાજા કેવા કલા સંપન્ન છે તેનો વિશ્વાસ થાય અને લોકમાં તેઓ માન્ય બને તે માટે જાહેરમાં પરીક્ષા થાય છે. મહાભારત આદિ શાસ્ત્રમાં પણ આ વાત આવે છે. અહીં પ્રજાપાલ રાજા જાહેરાત કરાવે છે કે રાજસભામાં રાજકન્યાઓની જાહેર પરીક્ષા છે અને તે પરીક્ષામાં રાજા પોતે બેસે છે. રાજા પોતે ભણેલ છે. જો રાજા ન ભણેલ હોય તો તે પરીક્ષા શું લેવાનો? પ્રજામાં પોતાના ભાવિ રાજકુમાર, રાજમાતા, રાજરાણી કેવા કલા સંપન્ન છે તે જાણવાનો ઉત્સાહ છે. તેથી મોટી સંખ્યામાં લોક રાજસભામાં એકઠા થયા છે. આજની પરીક્ષા પદ્ધતિમાં તો વિષય કોર્સ ચોક્કસ હોય, પાછી પરીક્ષા પણ લેખિતમાં હોય જેથી વિચારવાનો સમય મળે અથવા ગોખેલું લખી નાખવાનું હોય. જ્યારે અહીં તો વિષયની કોઈ મર્યાદા નથી. સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, નીતિશાસ્ત્ર, ધર્મશાસ્ત્ર આદિ કોઈનો પણ સવાલ પૂછે અને તુરંત જ કાવ્ય શૈલીમાં જવાબ આપવાનો આવે. જ્યારે આજની પરીક્ષા પદ્ધતિમાં તો માત્ર ગોખણપટ્ટીની શક્તિ હોય તો પણ ચાલી જાય, જેમાં પર્સનાલિટી ડેવલપમેન્ટની શક્યતા ઓછી છે. જ્યારે ભૂતકાળમાં તમારી પર્સનાલિટી ડેવલપ કરે તેવું શિક્ષણ હતું. અહીં તો રાજા પ્રશ્ન પૂછે અને પાછો જવાબ પણ તુરંત આપવાનો, તે પણ કાવ્ય શૈલીમાં અને પાછો અધૂરો ન રહેવો જોઈએ. આવી રીતે જવાબ આપવામાં પ્રેઝન્સ ઓફ માઇન્ડ, પરફેક્ટ ડીપ ડાઉન નોલેજ સાથે શીઘ્ર કવિત્વ શક્તિ પણ જોઈએ. આજે જો આવી રીતે એક્ઝામ લેવાય તો એક્ઝિક્યુટિવ પોસ્ટમાં સિલેક્ટ થતા ટોપ રેન્કર પણ કદાચ ફેલ જ થશે. અહીં પૂજ્ય પંડિત મહારાજ સાહેબ કહે છે કે મૈણાની માતાએ
મહિણાનું જે વ્યક્તિત્વ નિર્માણ કર્યું છે એમાં એને સાંસારિક કળાઓનું શિક્ષણ પણ આપ્યું છે, સાથે સાથે ધર્મનું જ્ઞાન, નૌપદની સુંદર ઓળખ, નૌપદની ઊંડી સમજણ પણ એવી આપી છે કે જે એના જીવનની ખરી મૂડી બની છે. બાકી અત્યારે તો બાહ્ય ધન સંપત્તિને, સાધન સામગ્રીને વ્યવહારમાં ખૂબ મહત્ત્વ અપાતું હોય છે, પરંતુ તે પુણ્યથી મળે છે અને પુણ્ય હોય ત્યાં સુધી જ ટકે છે, અને તે સાધન સામગ્રી તમારા ઉપયોગમાં પણ પુણ્ય હશે તો જ આવશે. પુણ્ય નહીં હોય તો આ સંપત્તિ મળશે નહીં, કદાચ મળશે તો ટકશે નહીં, અને કદાચ ટકશે તો પણ જો પુણ્ય નહીં હોય તો તે અવસરે તમને ઉપયોગમાં પણ નહીં આવે. તમારું પુણ્ય નહીં હોય અને ઉપયોગમાં લેવા જશો તો તેનો ઉપયોગ કરી શકો એટલી તમારામાં શક્તિ નહીં હોય, અથવા એનો કંટ્રોલ તમારી પાસે નહીં હોય કે તમે તેનો ધાર્યો ઉપયોગ કરી શકો. પૂજ્ય કચ્છાધિપતિ યુગભૂષણ સુરીશ્વરજી મહારાજ સાહેબ જણાવે છે કે જો પુણ્ય તમને સહયોગી હોય તો જ બાહ્ય સંપત્તિ તમને સહાયક બને, એ સિવાય સહાયક નહીં જ બને. એની સામે આંતરિક જ્ઞાન, બુદ્ધિ, કળા, ચતુરાઈ, સદાચાર, સંસ્કાર, ધર્મની સમજણ, વિવેક, જીવનની સાચી દ્રષ્ટિ, એ બધું આત્મિક મૂડી છે. એને કોઈ પણ ક્યારેય છીનવી ન શકે, ક્યારેય કોઈ લૂંટી નહીં શકે, તમારાથી વિખૂટા નહીં પાડી શકે. નૌપદની ઓળખથી મહિણાને આવી સાચી સમજણ પ્રાપ્ત થયેલી છે. તે જીવનમાં બાહ્ય ધન સંપત્તિ કરતાં સદગુણ, સદાચાર, જીન વચનને મહત્વ આપનારી છે. તેમાં મુખ્ય કારણ મહિણાની માતાએ પાયામાં આપેલું ધર્મનું જ્ઞાન છે. મહિણા જૈન શાસ્ત્રોમાં પણ નિપુણ છે, જ્યારે સુરસુંદરી માત્ર વ્યવહારિક શિક્ષણમાં જ નિપુણ છે. રાજાએ એવા એવા પ્રશ્નો પૂછ્યા છે કે જેનો જવાબ આ બંને કન્યાઓના મુખે સાંભળતા તેમનામાં તે વિષયનું તલસ્પર્શી જ્ઞાન છે તેવી ખાતરી થઈ જાય. બંને રાજકુમારી એક જ સવાલના પોતપોતાની રીતે જવાબ આપે છે, જે એકબીજાથી જુદા છતાં સાચા હોય, કારણ કે એક જવાબ આપે તે બીજાએ નહીં આપવાનો. અધૂરો જવાબ ન ચાલે, પાછો કાવ્ય શૈલીમાં જ જવાબ જોઈએ, તેથી હાજર જવાબીપણું જોઈએ, શીઘ્ર કવિત્વ શક્તિ જોઈએ. આ બધું રાજકન્યાઓમાં વિશેષ રૂપથી ઉભરી આવે છે, કારણ કે તેઓ રાજાના દરેક પ્રશ્નોનો તત્કાલ સચોટ ઉત્તર આપે છે. આમ જનતા તો આ બધું જોઈને સ્પેલબાઉન્ડ થઈ જાય છે, કારણ કે આવું જ્ઞાન, કલા, ચતુરાઈ ક્યાંય જોયા ન હોય, ક્યાંય સાંભળવા મળેલ ન હોય, અને તેવું સાંભળીને ખુશ થાય એવા જવાબ આ બંને કન્યાઓના છે. તેથી સાંભળવા બેઠેલા બધા અને રાજા પોતે પણ ખુશ થાય છે, વિચારે છે કે મારી કન્યાઓએ શું જ્ઞાન સંપાદન કર્યું છે. અહીં પૂજ્યશ્રી કહે છે કે તમારા સંતાન જ્ઞાન વિજ્ઞાન કલામાં ચડિયાતા પુરવાર થાય તો મા બાપ તરીકે તમને ખુશી થાય ને, પણ તમારી રેન્જ પાછી એટલી જ મર્યાદિત હોય કે મા બાપ તરીકે તમારા દીકરા દીકરી શું ભણ્યા એની ખબર ન હોય, માત્ર ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ આવ્યા, ફર્સ્ટ રેન્ક આવ્યો એટલી જ ખબર હોય, પાછું લોકો તેણે વધાવે એટલે તમે પણ રાજી થાઓ, પણ તમને ખબર નથી હોતી કે કઈ બાબતમાં મારા સંતાને જ્ઞાન સંપાદન કર્યું, તેનામાં
કઈ આવડત કળા ખીલી, પરંતુ અહીં પ્રજાપાલ રાજા તમારા જેવા નથી, અહીં તો રાજકન્યાઓએ શું અભ્યાસ કર્યો એ જાણે છે અને પોતે તે જ્ઞાનની પરીક્ષા કરે છે। અહીં રાજા નાસ્તિક નથી પરંતુ આસ્તિક છે અને ધર્મમાં માનનારો છે। એટલે પરીક્ષામાં રાજાએ એક સવાલ એ પૂછ્યો કે પુણ્યથી શું મળે, પુણ્યનું ફળ શું। તમે ધર્મમાં માનનારા છો તો તમને જ પૂછીએ કે પુણ્યથી શું મળે, તો તમે શું જવાબ આપશો? જો તમારી માન્યતા એ હોય કે પુણ્યથી સુખ મળે, તો જૈન શાસ્ત્રોમાં પુણ્ય કર્મ માટેનો ખરો અભિગમ સાંભળીને વિચારવા જેવો છે। પુણ્ય એ જળ છે, એનું ભૌતિક જગતમાં વચસ્વ સામર્થ્ય છે। જૈન ફિલોસોફી પ્રમાણે કર્મ એ જળ કારમણ વર્ગણાના સૂક્ષ્મ રચકણો છે। આ એટલા સૂક્ષ્મ છે કે સામાન્ય લોકોને તે નરી આંખે દેખાશે નહીં। તમારા આત્મા ઉપર ચોટે ત્યારે પણ એ જળ જ છે। તે કર્મને તમને વળગવાની કે તમારું ખરાબ કે સારું કરવાની કોઈ ઈચ્છા નથી, પરંતુ કુદરતી વ્યવસ્થા છે કે તમે જેવા ભાવ કરો એ પ્રમાણેનું જળ કર્મ તમને ચોંટે છે। જેટલી જળમાં તાકાત છે એટલી જ તાકાત કર્મની છે। આત્મામાં જે શક્તિ છે એ જુદી, કર્મ જળ છે અને એ જળ ભૌતિક સામગ્રી દ્વારા અનુકૂળતા કે પ્રતિકૂળતા આપી શકે। પુણ્ય કર્મ અનુકૂળ સામગ્રી આપે, જ્યારે પાપ કર્મ પ્રતિકૂળ સામગ્રી આપે। પુણ્ય કર્મ શાતાવેદનીય દ્વારા સુખ શાંતિ આપે, પરંતુ આત્મિક સુખ આપવાની ખરી તાકાત અંશ માત્ર પણ કર્મની નથી। આત્માની તાકાત કર્મથી મળે કે કર્મના નાશથી મળે? કર્મ એ બંધન છે, એ દૂર કરો તો આત્માની તાકાત ખીલે। હવે અહીં મૂળ વાત એ છે કે બંને રાજકુમારીઓને રાજાએ પ્રશ્ન પૂછ્યા છે કે પુણ્યથી શું મળે, અને બંનેએ ક્રમસર જવાબ આપ્યો છે। પ્રશ્નનો સાચો જવાબ પરિપૂર્ણ સચોટ રીતે મુદ્દાસર આપવાનો છે। સુરસુંદરી નાની છે, તેનો ઉત્સાહ અધિક છે, તેથી તે પહેલાં જવાબ આપે છે કે પુણ્યથી મનગમતું રૂપ મળે, મનગમતી યુવાની મળે, નિરોગી દેહ મળે, મનગમતું પાત્ર મળે, ઈચ્છા મુજબની સંપત્તિ મળે। આ પાંચ વસ્તુ પુણ્યથી મળે। તમને આ જવાબમાં કંઈ ખામી લાગે? અત્યારે તમને મનગમતું રૂપ નથી મળ્યું, યુવાની નથી મળી, અને મળી તો ટકી નથી। ઘણાને તો યુવાની હતી ત્યારે પણ થનગંતી ન હતી। શરીરમાં કેટલીય ખામી મળી, બીમારીથી ભરેલું શરીર મળ્યું છે, પરંતુ સુરસુંદરીએ જવાબમાં જે પાંચ વસ્તુ કીધી એ બધી જો પુણ્યથી તમને મળી જાય તો પછી તમને કંઈ ખામી લાગે કે ભયો ભયો લાગે? તમને પુણ્યનું ફળ જે જોઈએ તે બધું જ સુરસુંદરીએ કહી દીધું છે। રાજાએ આ જ પ્રશ્ન મૈણાસુંદરીને પણ પૂછ્યો છે કે પુણ્યથી શું મળે, એનો જવાબ સુરસુંદરીના જવાબથી તદ્દન જુદો છે પણ સાચો છે। મૈણાનો જવાબ શું છે તે સાંભળો। અહીં મૈણા કહે છે કે પુણ્યથી વિનય મળે, વિવેક મળે,
શીલ સંપન્ન સદાચારયુક્ત દેહ મળે, સદગુરુનો યોગ થાય, મોક્ષ માર્ગની સાધન સામગ્રી મળે, આ પાંચ વસ્તુ પુણ્યથી મળે એમ મૈણા સુંદરીએ કહ્યું. આ પાંચમાંથી એક પણ વસ્તુ તમને પસંદ પડે ખરી? બંનેના જવાબમાં જમીન આસમાનનો તફાવત છે. પાછા જવાબ સાચા છે તેની ના નથી, પરંતુ મૈણાનો જવાબ આત્મિક દ્રષ્ટિએ છે અને સુરસુંદરીનો જવાબ ભૌતિક દ્રષ્ટિએ છે. આમ બંનેમાં તફાવત હોવા છતાં વાત બંનેની સાચી છે. અહીં તમને પ્રશ્ન થઈ શકે કે વિનય તો આત્માનો ગુણ છે, તો પછી પુણ્યથી કેમ મળે? તો તેનો જવાબ એ છે કે અહીં ઉપચાર વિનયની વાત છે. ઉપચાર વિનય એટલે તે વ્યક્તિના વર્તનમાં સહજ રીતે સભ્યતા હોય. ઘણાનો સ્વભાવ જ અસભ્ય હોય કે જેથી મિત્રો સાથે વાત કરે તો પણ મોઢામાંથી ગાળ નીકળે. અહીં વિનય વિવેકથી પ્રગટેલ ઉપચારરૂપ ઉચિત વ્યવહાર લેવાનો છે, એ પુણ્યથી પ્રાપ્ત થાય. મૈણાએ જે પુણ્યના ફળ કયા તે પુણ્યાનુબંધી પુણ્યના ફળ છે. સુરસુંદરીએ જે ફળ કયા એ કોરા પુણ્યના ફળ છે. તમને સુરસુંદરીએ જે પુણ્યના ફળ કયા એ ગમશે, કારણ કે તમે લોકો તો કોરા પુણ્યના રસિયા છો. મૈણાએ કહેલા પુણ્યના ફળ જેને ગમે તે જીવ પુણ્યનું બંધી પુણ્યનો રસિયો છે એમ સમજવું. અત્યારે જે શ્રોતા સાંભળી રહ્યા છે તેમને મનમાં એવો વિકલ્પ પણ થઈ શકે કે અમને સંપત્તિ અને મોક્ષ માર્ગની સામગ્રી બંને જોઈએ છે. તો તેઓએ સમજવાનું કે સંપત્તિ એ પાપ છે, પરિગ્રહ છે. પાપને છોડવાની ઈચ્છા વગર મોક્ષની સામગ્રી કદાચ મળે તો પણ ગમશે નહીં. ખાસ ધ્યાનમાં રાખવાનું કે અહીં પાપ છોડવાની વાત નથી, માત્ર અત્યારે તો લાઇકિંગ ડિસલાઇકિંગની વાત ચાલે છે. સુરસુંદરી રાજકન્યા ચતુર છે, હોશિયાર છે, પરંતુ તે મિથ્યા દ્રષ્ટિ છે. જ્યારે મૈણા સુંદરી સમ્યક દ્રષ્ટિ છે. મૈણાને પુણ્યના ફળ તરીકે જેમાં આત્માનું હિત હોય એવું ગમ્યું, જ્યારે સુરસુંદરીને પુણ્યના ભૌતિક ફળ પસંદ પડ્યા. મૈણાએ પુણ્યના ફળ જે કયા તે તમને પણ ગમે તો તમારામાં સંકિત આવી શકે, અને સુરસુંદરીએ પુણ્યના જે ફળ કયા તે તમને ગમે તો તમારામાં મિથ્યાત્વ નક્કી છે. પૂજ્ય ગચ્છાધિપતિ ભગવંત કહે છે કે તમને શું ગમે છે તે તમારે જાતે જ નક્કી કરવાનું છે. વાસ્તવમાં આપણું માનસ કઈ બાજુ ઢળે છે એ જોવાનું છે. એક બાજુ નિરોગી દેહ છે અને બીજી બાજુ શીલ સંપન્ન દેહ છે. એક બાજુ સદગુરુ મૂકે અને બીજી બાજુ મનપસંદ જીવનસાથી મૂકે તો તમને શું ગમે? આ ધર્મના ક્ષેત્ર સાથે સંકળાયેલ પ્રશ્ન છે. આના જવાબમાં તમારા મનના લાઇકિંગ કે ડિસલાઇકિંગનું પ્રતિબિંબ પડવાનું છે. તમે કઈ વિચારધારા ધરાવો છો તે આના ઉપરથી નક્કી થાય. પ્રાય લોકોની મનોવૃત્તિ શું હોય છે કે સદગુરુ મળ્યા તો ઠીક, નહીતર ચાલશે. તમે જીવનમાં પાત્ર શોધવા ગમે તેટલી મહેનત કરો તો પણ નસીબમાં હશે એવું જ પાત્ર મળશે. તમે પાત્ર શોધવા જેટલી મહેનત કરી એટલી સદગુરુ મેળવવા મહેનત કરી ખરી? નથી કરી તો કારણ શું? ત્યાં તમને ઇન્ટરેસ્ટ છે, લાઇકિંગ છે. અહીંયા
એટલું લાઇકિંગ નથી. તમને સુરસુંદરીના જવાબમાં રસ પડે એવું છે. આ વાત ભલે છે ચોથા આરાની, પરંતુ ત્યારે પણ મિથ્યાદ્રષ્ટિ જીવો જ વધારે રહેવાના. આવા મિથ્યાદ્રષ્ટિ જીવોને સુરસુંદરીનો જવાબ ગમ્યો. સામે મૈણાના જવાબને પણ કોઈ ખોટો કહી શકે એમ હતા નહીં, પરંતુ જવાબ સાચો હોવા છતાં પણ કોઈને પસંદ પડ્યો નહીં. તત્વની રૂચિવાળાને જ આવા પુણ્યના ફળ ગમે. જે દાવો કરતા હોય કે અમને તો પુણ્યનું બંધી પુણ્ય ગમે, તો તેમણે વિચારવાનું કે શાસ્ત્રમાં પુણ્યનું બંધી પુણ્યના જે ફળ બતાવ્યા તે તેમને ગમે છે. અહીં તો હકડે ઠટ સભા ભરેલી છે અને રાજા બેઠેલા છે. તે પોતાની દીકરીઓના જ્ઞાન કળા પર ઓવારી ગયા છે, તેથી પ્રસન્ન થયેલા રાજા પોતાની કન્યાને કહે છે કે તમારી વિદ્યા, કળા પ્રાપ્તિ, સાધનાથી હું ખૂબ રાજી થયો છું, તમારા ઉપર પ્રસન્ન થયો છું. માટે તમારા મનમાં જે ઈચ્છા હોય એ વરદાન આપવાની મારી તૈયારી છે. ખુશ થયેલા રાજાને થયું કે દીકરીઓને મારી તાકાતનો પરિચય ન હોવાથી કદાચ માંગવામાં સંકોચ કરશે, તેથી કહે છે કે મારી શક્તિ અમાપ છે, હું ધારું તો નાનાને મોટો માણસ બનાવી શકું અને મોટાને નાનો માણસ બનાવી શકું. મારી મહેરબાની જેના પર ઉતરે એ ન્યાલ થઈ જાય, અને જેના પર હું ખફા થાઉં તે મોટો માણસ હોય તો પણ રાખ બની જાય. વ્યવહારમાં આ વાત સાચી પણ છે. મંત્રી ઉપર રાજા ખફા થાય તો તેને ઉતારી શકે, અને નાના માણસ ઉપર ખુશ થાય તો એને મોટો બનાવી દે. રાજા પાસે સોવેરિન પાવર હોય છે. અહીં રાજાએ રાજા તરીકે પોતાની સત્તા શક્તિના વખાણ એ રીતે કર્યા કે કુંવરીને થાય કે પિતા પાસે આપણે જે માગશું એ આપશે. સામાન્ય રીતે ઉત્તમ પુરુષો સ્વમોઢે સ્વપ્રશંસા ન કરે, પણ અહીં પ્રજાપાલ રાજાએ કરી, કેમ કે અત્યારે તેને ગર્વનો ભાવ છે. તેને થાય છે કે મારી ઉપર કોઈ નથી, હું ધારું એ રીતે બધાને હેન્ડલ કરી શકું. આ ભાવથી રાજાએ રજૂઆત કરી. મૈણા આ સાંભળે છે પણ ચૂપ છે, પરંતુ સુરસુંદરી તમારી ભાષામાં કહીએ તો વિચક્ષણ છે, તેથી પિતાને ખુશ કરવા માટે બોલે છે. જેમ કોઈ મોટો શ્રીમંત સત્તાધીશ હોય અને તે કંઈ પણ બોલે તો તમે એને વાલા થવા હાજી હાજી હા કરો ને, અને કહો ને કે તમારી વાત સાચી છે. એમ સુરસુંદરીએ પિતાને કહ્યું કે આપની વાત સાચી છે. આ જગતમાં પ્રજાને જીવાડનાર બે જ છે, એક મેઘ અને બીજું મહીપતિ અર્થાત રાજા. તમારી વાત થાય એમ કહી રાજાની પ્રશંસા કરી એટલે રાજા ખુશ થયો, કેમ કે તેને પોતાના વખાણ પ્રશંસા ખૂબ ગમે છે. એ વખતે મૈણા મૌન રહી એટલે પ્રજાપાલ કહે છે કે તું ચૂપ કેમ છો? મૈણા જાણે છે કે હું સાચું કહીશ તો પિતાને ગમશે નહીં, અને અત્યારે હું પ્રશંસા કરીશ તો પિતા ખુશ થશે. પિતાની નજીક જવું હોય તો વખાણના બે વાક્યો બોલવાથી કામ થાય તેમ છે. તમને થશે કે બે વાક્ય બોલવામાં કંજુસાઈ શું કામ કરવી? વખાણ કરવામાં પૈસા ક્યાં લાગે છે? પ્રસંગે શ્રીમંત સત્તાધીશના વખાણ કરવાથી વહાલા થવાનું હોય, એ ખુશ થાય તો તમારું કામ કરી આપે એવું લાગે તો બે વાક્ય બોલવામાં શું જાય છે? પણ છતાં પણ અહીં મૈણાની પર્સનાલિટી શું છે તે સમજવા જેવી છે. કોઈના પણ ખોટા વખાણ કરવાની
મૈણાની જરા પણ તૈયારી નથી। અહીં એ વિચારવા જેવું છે કે આપણે પણ આપણા ડેઈલી લાઈફમાં ઘણી વખત મૌન રહીએ છીએ, પણ તમે એ મૌનની પાછળનું કારણ ક્યારેય વિચાર્યું છે? મૌન તે એક રહસ્ય છે, તેના ઘણા અર્થ નીકળે છે। જેમ પેલું, ટીચર સ્ટુડન્ટ્સને પૂછે કે આ મિસબિહેવિયર કોણે કર્યું, ત્યારે જેણે મિસબિહેવિયર કર્યું હોય તે મૌન રહે, કારણ અહીં ડર છે, માટે વ્યક્તિ મૌન છે। બીજું, વેપારીને ત્યાં ઘરાગ આવે અને કહે કે તમારી વસ્તુ તો માર્કેટમાં બેસ્ટ છે, ત્યારે વેપારીને ખ્યાલ છે કે સારી નથી, છતાં મૌન રહે છે। અહીં માન એ કારણ છે, માટે વ્યક્તિ મૌન છે। ત્રીજું, ઘરમાં દીકરો આવે અને માતા દીકરાને કહે કે આજે વહુએ આવું આવું કર્યું છે, તું કેમ મૌન છે, કંઈક તો કહે, છતાં દીકરો મૌન છે, કારણ અહીં રાગ છે। ચોથું, સુદર્શન શેઠનો વાંક નથી, ત્યારે રાજા કૃપા નજરથી પૂછે છે કે સાચું કહી દો કે કોણ ગુનેગાર છે, નહીં તો સજા કરવી પડશે, છતાં સુદર્શન શેઠ મૌન છે, કારણ કે અહીં સત્વ છે, સત્ય છે, અહિંસા છે। આવા તો મૌનના અનેક અર્થ છે, તેમ અહીં મૈણા પણ મૌન રહી છે, પરંતુ તેની પાછળનું રહસ્ય શું હશે? શું તે રાજાના ડરથી મૌન રહી? શું તે પોતાનો યશ વધારવા મૌન રહી? શું તેને કોઈ અન્યનો રાગ હોવાને કારણે મૌન રહી? કે પછી સત્વ ખાતર, સત્ય ખાતર, જીન વચન ખાતર મૌન રહી? શું તમારે મૈણાના મૌનનું રહસ્ય જાણવું છે? તો વેરી સૂન વી વિલ બી બેક વિથ મૈણા શ્રીપાલ।